નાખું એટલે જ થઈ જાય. માટે નાના જાય તું. અલ્યા તું. દવામાં ડોળી કાઢી દઉં. શું કરવાનું છે? થોડી થોડી છે. કોઈ દવા લખી નાખ. मार खाओगे अब आप परेशान करते हो. થોડી વાર બી ચૂંટી વાગી दुनिया दोस्त कटनी वो मार खाए है. ટીવી કોને બંધ કર્યું? મને ખબર. अरे भगवान आवी औलाद मरी जाए तो कल्याण થઈ જાય. चल एड्रेस दे लो चल आजा. નીચે કરવાનું હોય ને ટીવી નીચે હોય ને ઉપર કરે દુખી. बहुत ज्यादा तेज है. मैं नहीं करूँ.